અને હાલતા હાલતા વટે માર્ગે પડ્યો ચાર છોડ પડશે સૂર્યા થોડીક જ વાત કરી દો મિત્રો પછી આપણે આ દેવીની જ વાત કરવી છે પણ જે દેવીના વાલા જાય હોય એને ખબર પડી જાય કે તારે મારો નબળો સમય છે મારો નબળો સમય છે મારો નબળો સમય છે સમય સાથ છોડી દે ને મારી રાય તે આપણને ટસ્કરે ભટકાય એને ખબર પડી ગઈ કે મારી પાસે છે રૂપી જાય છે પણ મારી પાસે કઈ છે નહીં 4 રૂપિયા આપ્યા તા પોતાની ઘરવાળી એટલે વાતોમાં મણા મને ઠકાવા અને સોરને કીધું ભાઈ કઈક વાત કરો ને વટે માર્ગે હાલે કે કરું વાત તો વાત ના પડે પૈસા કરું વાત તો વાત ના પડે પૈસા ભાઈ મારી પાસે સાચા તો રૂપિયા નથી એક રૂપિયો તને આપી સાચી વાત કરજે તારા દિલને લઈને કે હા ભાઈ હાચી વાત કરું તો કઈ નહીં કે ધર્મ મૂકીએ ધર્મ હાલતો નહીં મારી પાસે આટલી વાત છે એને એક રૂપિયા આગળ જતા બીજા છોટે કીધું વાત કરો કે વાતના પૈસા પડે કે તને એક રૂપિયા આપી કે આરો મીટિંગ પરનાર રાજી એને એક રૂપિયા આપી 4 રૂપિયા તો લેખે વાપરીને છે મિત્રો પાસે દેવી કાંઈક આપણને રકમ આપે ને તો લેખે વાપરજો અત્યારે આ જગતની માલપા અત્યારે એટલી મોટી વાત કરવા જાવી તો મિત્રો ભેગું નથી થાય એમ પણ એ જહાનની જગત માથે હું પછી વાત કરી દે મારો બાપ મુળગો હતા મારી માં ડોલકી હતા માઈકી ભીખી પેટ ભરતા હતા પણ એનું ભજન કેવું હતું દેવી હમ ગામના પાદર ઝૂંપડું વાળેલું દેવીનો થમણો રમેલો જહાનની જગતમાં પણ બાપ જ્યારે મારો બાપ છોકરો ઝીણી ઝીણી ગુગલી હોમતો આ ભજન કોઈ એકલું નથી ભૂવા પડિયાનું નથી આખા ઘરમાં જે હોય ને એને એની હેન્ડી સુરતા માંડવી પડે તો દેવી ધણી થાય કોઈ નહીં વાહી અને મારા બાપ મુળકો ઝીણી ઝીણી ગુગલી હોમતો હોય દેવી હકતડીનું નામ લઈ દેવી બેસીનું નામ લઈ મારી માં મોંગલીનું નામ લઈ મારી માં રૂપેણ મારી માં બેલડીનું નામ લઈ કેવી રીતે દુખલો ધોવાનો કુકલો તો કાઢ્યો જે મહાબલી મારી કલગી દેવી હાંભળી મારો દુખિયો કર હાંભળી મારા દાદા
રાખતા ઘરથી ભૂગોળ નો માથ્યો હોમે મારી માં લોડી છેટા દેખવાનો છેટો દેખવા કરે અડધો મારા બાપ લોડગાને દુકાનમાં આપે અને એમાં ભાઈ દેતો વધે જમણા હાથ તે છડીની માલપા લઈને મડના ફળની માલપા ઉભી રહી એવું નથી ભોવાઈ હથળી બાળી મારી માં લુડકી હથળી બાળી અને વર્ષા ફળિયાની માલપા જઈને ઊભી રહી હતી હાથમાં ખેરનો દેતવા લઈ અને આછું બધું સોધા આંગણા પાતા હતા તઈ મારા બાપ લુડકો કહેતો તો કેવા લુડકી રોમા મારી દેવી બતાવી દેવી બતાવી મારી રાત સમય આવશે ને આમાં હસા ભૂવા હશે ને કેતા હશે કે નવા ગામની માલપા એવો સમય આવશે ને જે મારા બાપ પુણ્ય હે દેવી બતાવી તમે અમે દેવી બતાવશું મારા રાખનો ધણી આવશે મારા રાખનો દાદા આવશે મારા બાપની દેવી આવશે માંગવા કે મળે નહીં દુબળી દશા તઈ તારો બાપ લુડકો કહેતો તો કે લુડકી હું લેવારો રોમા તારી વાત દુઃખ છે ને મારી દેવીને ખબર છે હો આ જગતની માલપા 52 વીઘાના બગીચાની માલપા દુઃખ હોય છે મારા બાપ પુણ્યની દેવીને ખબર છે કદાચ પાછળ બેઠા બેઠા રોતા હશે ને તો મારા બાપ પુણ્યનું ધર્મ એવું છે આ જગતની માલપા મારા બાપ પુણ્યનું ધર્મ એવું છે કે વાહે બેઠા બેઠા મારી વસ્તી રોતા હોય એના રોતાના આહુડા ન લૂછે તો તમે લંગાની દેવીને ખાજે ખાજે આ દેવીને એટલો ટકોરો મારો જાવે કે મારા બાપ પુણ્યા નબળની દેવી જાવે મારી ભક્તિની રમણીની દેવી ક્યાં આવી ગઈ મડાના મનથી દેવી ટોટલાની ક્યાં આવી ગઈ અને મારી ભક્તિ પાછા દોયલા દુખરા પડે હું પુણ્યની દેવી આવી તો ફેરવને તો જગતની માલકો મારા રામના સાડિયા બાક્યો મારા રામના સાડિયા બાક્યો
હો હો મારા બાપ પુનાની દેવી જો તો ખરે કે ભો બનાવ્યો પઢિયાર બનાવ્યો એને દીધે છે ની ખબર નથી પડતી પણ મારા નવા ગામની બાજપા મારા બાનાની પત્ર રાખી અને મોડા માથે હાથ મૂકે તો મોડું હોય કે ન કરું તો પુડિયા નબળી દેવી ખાતે જહાની જગત માથે મારી બાંધોની પોકાર કરતી હતી ને વાહે કોઈ વસ્તુ હતો નહીં પણ મારો બાપ લુંડો હાથમાં દુપાણું લઈને મારી માં લુડકીને સાની રાખતો તો રહી જા રોમા રેવા દે મારી દેવી હાજી રોમા મારી લુડકી તો દુખનો સમય આવશે ને તો લુંડો દેવી બતાવીશું મારી દેવી હાજી આવશે મારી દેશી આવશે મારી મંકી રૂપેણ આવશે આજે કેની મારી બાપ બસ ગરીબી મારા બાપ પુનાની હતી મારા બાપ પુનો એમ કહેતો તો મારી વસ્તી મારી દેવી હકની વાત છે મારી બેસી માથે ભાવ રાખો મારી મોંઘી રૂપિયા મેળવી માથે ભાવ રાખો અને મારી વસ્તી માંગે નોકરી દે ને તો તમારા મનને નબળી ભાગને દેવી દઈ જાઓ ભાગને દેવી દઈ જાઓ કોને દુખી કર્યા છે આજે કેની મારી પાસે ધર્મને ભજતા કોઈની લાજ લૂંટાતા એના ભાળે નથી મેં કલાકારો નથી ભાળે દેવી દેવી કરતા હોય એની લાજ લૂંટાતા એના નથી ભાળે એટલે ગાવાનું મન થાય પણ દુઃખ તો પડે હાસાની કસોટી થાય મારા બાપ હાસાની કસોટી થાય ફૂટે ફટક્યા કહેવાય ખરાની ખરે કબરો થાય ભક્તિ કરતા કરતા મારી માં લુડકીની ઉંમર 65 વર્ષની થઈ ગઈ અને ગામના પાદરની વાલપાથી ગોપી પટેલ રોજ ગાડી લઈને નીકળે પણ બે માણા ભક્તિ કરતા હોય ને વેરા કરતા હોય ધૂપ ધુવાડો કરી હા સવાર દેવીની ભક્તિ તો કરજો મારા બાપ કાઈ નો કરો ને તો પાંચ સવારે ને પગે લાગજો મારી દેવી મારા બાપની દેવી મારા બાપ પુણ્યની દેવી અને પગે લાગવાનું પાવન ન કરી દે ને તો આવડી નવા ગામની જગત માંથી મારા બાપ પુણ્યની દેવી આજે કોઈ ન જાઓ આજે કોઈ ન જાઓ આજે કોઈ
ખાલી હાથ દે હવાર મારી પૂના રોહની વચ્ચે હાસા દલથી મને હાથ કરે હાસા દલથી નમસ્કાર કરે અને એને વચ્ચે તો વગુડું પડવા દો ને તો તમારા દાદા પૂના લુંગેરી દેવીના નામના સાડિયા બાંધ્યો બધા નામના સાડિયા બાંધ્યો બધા એવો સમય ગોપી પર ગાડો લઈને નીકળે નત્યો ભક્તિ કરો પાતાળમાં સમક ઉઠે આકાશ દાબી દુબી રેની કસ્તુરી કેરી બાશ અત્યારે અમારા દિવ્ય શક્તિ વિડિયો કોન્ટલ ભાઈ બેમ દિવ્ય શક્તિ વિડિયો કોન્ટલ અમારો જેકે ભાઈ એની દેવીનું નામ આવે ને એવી છૂટી ગોતાતા હોતા તો રોતો અને અમારો વિક્રમભાઈ અત્યારે બસકા ક્યાં મૂકીને આવ્યો છે ત્યાં એના બસકા છે એની દેવી હાટો અત્યારે ગાંડી ગરીબાથી અહીંયા આવ્યો છે મારા બાપની દેવી જમવા ઉતરી છે કોકની મારી દેવી મારી હામો જોઈ છે મારા બાપ પુણ્યની દેવી મારી હામો જોઈ છે અને અમારા ભાઈ તો એનો રૂપિયો જેવો ગરમ લાડો છે જમે મારા બાપના દીકરા દેવી પૂજતા હોય મારા બાપ પુણ્યની દેવી જમવા ઉતરે એનો હાવ રૂપિયો રખાઈ જાય છે મારી દેવી જમવા ઉતરી છે મારા બાપની દેવી જમવા ઉતરી છે એની હાટું સીમાડેથી ધોડ્યો આવતો હોય મારા બાપની દેવી ગમે વસ્તીને દર્શન કરે આ નવા ગામનો મેલ તો મને એમ થાય મારી દેવી જમવા ઉતરી છે બીજા કોઈની નથી મારા બાપ પુણ્યની દેવી મારી દેવી છે આવો ભાવ આ ભાઈનો ભાવ છે આ દેવી કાબરા સુંદરોના ભાથા તાના સીમાડેથી ધોડ્યા આવજો મારા બાપ અને પુણ્ય નબળની દેવી દાદા પુનાની દેવી ઓય શું વાહુડું પડવા તો દુખ્યો ટપોરો મારવા દઉં ને તો લુંગેરી દેવીના નામના સાડિયા દેવીના નામના સાડિયા આ મિત્રો ખોટા વખાણ નથી પણ દેવી હામો જેનો સસ્તા લાગી છે ને ભાવ છે ને અમને બધે ખાવાય આપે છે જમવા આપે છે પૈસા આપે છે બધું આપે છે પણ આવો ભાવ ભાળવે ને અમને વિક્રમભાઈ કીધું અમારા ભાઈ કીધું અમારા જેકે કીધું પાકભાઈ એમ કીધું કે મારા બાપના દીકરા ટાંડા મોટા બેસ છે ઓ જંતીભાઈ અમે પૂછ્યું તેથી તારા મનના બાપલા કરી દઈશું પણ આજ મારા બાપના દીકરા બે દેવી પૂજે છે મારી દેવી જમવા ઉતરી છે મારી હકતની જમવા ઉતરી છે આવો મારી રાત આ જગતની મહેલમાં પાંચ ગુણ ગાઓ મારી દેવી તમારું હારું કરશે પાકા ભોવા એટલી વાત કરી ક્યાં મારી દેવી અમે તમારું કઈ હારું નહીં કરી શકી
પણ મારી હંગત દેવી રહી ને મારી નાચ તો હારું કરશે મારી વસ્તી નું હારું કરશે ગરીબના કાંટે બેહી જાવ બાપ અને ગરીબના કાંટે બેહો અને ભલે ભલે હું દાદા પુનાની દેવી આવી તો વિરોધ ને તો તમારા નામના સાડી આપે તમારા નામના સાડી આપે ભાગનારી મરી ભાઈ ભાગનારી મરી ભગરિયાની મારા બાપા અરે ભગવાન ખરેખર તમારા જાહણિયા કેવનો ઇતિહાસ યાદ આવી જાય રોવાઈ જાય કોટાની જગત માથે ખગરામના હાથ હતા ખગરામના હાથ દીકરા હતા એના ઘરેથી જાના આવ્યા અને પોતાના ભાઈનો એક જ દીકરો હતો ગોગલો બેડો દીકરીઓ દેવી એમના નથી મળતી મારા બાપ બે ભાઈઓ પારકા પાતળની મારી પાસે નિવેદમાં આવી ગયા અને હાથ મારા ગોગલાને હડકાયું ગુતરું કહી તેથી મારી માં જાણતી ગાંડી બની ગઈ હતી કે મારા હંગરામના તો હાથ પણ એના ભાઈ એનો એક જ બોગલો અને હાલતો હડકવા આવી ગયો અને મારી માં ચાંદી એની કાપડાની નીચું કરી દીધી મારી હંગતી આવી દીધી હો તેવા તો ચાંદી રથન કરીબા પારકા દીકરો આટું અત્યારે રથન બાંધ્યા છે ને પણ હાલ તો હડકવા નો થઈ જાવ ને તો મને હંગતી ખાધે કોઈ લાગે ખાધે કોઈ લાગે મારી જાનડી કોઈને હાથા દલથી નવા ગામની વાટમાં પોકાર કરે અને હાલ તો હડકવા નો થઈ લઉં મને રાબન નો તોડી નાખું ને તો તમને લુડગાની કોઈ કોઈ લાગે જાઓ ભાઈનો ભાવ આને કહેવાય જાજો અત્યારે બીજા માથે દુઃખ પડતા હોય તો અણખો કરે સારું થયું પણ મારી માં જાનડી ઘણે તપસ્યા કરો આ દેવી જોઈ હોય ને તપસ્યા કરો પારકા હોય ને પોતાના માનો અને ભલે ભલે આ જગતની માલિકા હું દાદા પુનાની દેવી તો મડાના મન તો થોડું હાલ્યા હરકવા ન લવડે તો તમારા લુડકાની દેવી તો કોઈ ક્યું લાગે જાઓ દેવી તો કોઈ ક્યું લાગે જાઓ દેવી તો કોઈ ક્યું લાગે જાઓ કાયા ગોપી પટાલ લાડુ નીકળે
મારા બાપ લોણકો ફોકર કરતો હોય ને સાંભળી જાય. મારી માં લોણકી હાથમાં શેટલો દેતવાલીને મટના ફળિયામાં ઊભી હોય પણ ગોપી પટેલના ગાડાની રાહ થઈ જાય કે વાહ લોણકા વાહ લોણકી તારી દેવી વાહ તારી ભક્તિ વાહ. પણ એટલું કહેતા હતા શું કહેતા મારે માયા નથી જોતી મારી દેવી મારે માયા નથી જોતી ધન નથી જોતું. મારી માં લોણકી હુલાવા રોતી હતી દેવીના બસકા હતું કે લોણકો લોણકી એમ મળી જઈશું તારું શું થાય છે તને દુઃખનો ધુવાડો કોણ કરશે ભાઈ દેવી હકડી એ દેવી હાટું રોતા હતા. અને ગોપી પટેલના ગાડાની રાહ થતી જાય અને બરોબર 17 મહિનાના નોરતા આવે મટના ફળિયાની આવીને બેસી જાય. મારી માં લોણકી જીતનો બાનેલ ભાઈ બનાવે કદાચ તારી દેવી હકડી આ તારી દેવી બેસી તારી દેવી મોંઘી રૂપિયા અને તારી દેવી મેલડી મને દીકરો આપે તો એટલે ભરી ભરી જાતર આપી છે. કોણ કે છે કામનો પટેલ ગોપી પટેલ જેને ભરી ભરી જાતરમાં ખબર પડે નહીં મારી દેવીને કુંઢો ચડે મારી દેવીને પાડો ભરી ભરી જાતરમાં ખબર નથી પડતી. અને મારી માં લોણકીએ વાહ વાહ ટપોરો માર્યો કે મારી તને મારી ઉપર તો દયા ન આવી. મારા બાપ પુરાની દેવી આ જગતની માલમાં કોઈ દુઃખ આવે ને રોતા ન પાડીશો રોતા રોતા આવે અને એની ભૌની ભૂખ નો ભાગો ને વાંચ્ય તેના નો ભાગો ને તો મને દાદા પુરાની દેવીને ખોઈટ્યું લાગે બની રાત જાઓ. આય મારા બાપ લોણકા પાસે આવી ઊભી મારી બોલીનો પળવું બની છે અને 9 મહિના નામા તારી દીકરો આપું તો માનજે કે લોણકાની દેવી આપ્યો છે તારા વાંચે મેણા ન ભાગું તો મારી હાકરિયા ટોટેથી દેવી કતરી મને કુઢા ભાગને કાજે ખોઈટ્યું લાગે જા. ટૂંકમાં વાત કરતા મિત્રો આપણા પાસે લાંબો સમય નથી. નકર આ દેવીની વાર્તા તો એવી છે ને મિત્રો અમારી નાચથી રોવાઈ જાય પણ ઝાડવા હોતે રોવે ઝાડવા રોવે ને એવી વાતો છે એવી પૂન પાળ્યા છે મારી માં લોણકા એના પૂનની વાત કરીને આ જગ્યાની માલિકો મારા બાપ પુનાય એવા પૂન પાળ્યા છે એની વાતો કરવા બેહીને મનમાં ઝાડવા રોવે આ નવા ગામના ઝાડવા રોવા મળે કે કોઈ પાર્વતી પુંજ પાળે અને દાદા પુનાની દેવી એનું કરેલું કાંઈ તું એળે જવા દઉં ને તો મને દાદા પુનાની દેવીને કાજે ખોઈટ્યું લાગે કાજે ખોઈટ્યું લાગે કાજે ખોઈટ્યું લાગે. અરે બાપા આ દેવી છે ને ઝાડમાં ગુણ આવે અત્યારે મારા બાપ મોમાં દેખાની દેવી મારા બાપ ઉકાની દેવી 52 પાનાની ઝોપડી હાથમાં લઈને બેઠી છો મારી બાવાની દેવી કાલ જમીન બેઠી છો
મારી ગેલડી ગેલડી પાવતી દેવી આ બસ્તા ધૂણે અને અત્યારે મારી નાચ કે છે ને જોશીને ધોણાવો પણ લાલ લંડીનું સંયુગ કરે છે જો સહીમાં કસી ખાવા દો અને માંડી નીચું માંડવા દો તો તમને હોમાં ઉકાઈને દેવી મને બાપ દેહાની દેવીના નામના સાડિયા પંચમણી પાવાની દેવીના નામના મારો હાથળિયા કોણ આ જગતમાં બડીવા ધરતી આપી છે ને લુણગેની દેવી આપી છે અમારી માથે બહુ દુઃખ હતું કે અમારા આહુડા હકતડી દેવીએ મટાડ્યા લોચા છે અને પાવાની દેવી જલ્દી મેલડી આ જગતની માઈક અમર બોલી બોલું લાલ લંકની સુઈ પડી અને ભાઈ ભાઈ પડવા દો તો જગતની માઈક આપણે હોમ આવું કાઢી દેવીના નામના બોલી બોલી બોય આ દેવીનો સાયો કહેવાય બધી નાચ આ ભલે કોઈ મારી વસ્તી માંગી લે તો લોટની દેવી પાસે માંગી લે અને માંગ્યા બોલ પળવતી પાછી પડું ને તો તમારા દેહ આ હુકાની દેવીના ખાધે ખોઈલું લાગે દેવીના ખાધે ખોઈલું લાગે